नमस्कार विद्यार्थी मित्रों, અગાઉના લેક્ચરની અંદર આપણે 20 એમસીક્યુ સુધી આપણે ચર્ચા કરી છે. નેક્સ્ટ ડે આપણે વાત કરીએ 21 નંબર કે અભિસરણની ક્રિયા દરમિયાન દ્રાવણ ઉપર હંમેશા વધે છે કે અભિસરણની ક્રિયા દરમિયાન દ્રાવણ ઉપર હંમેશા વધે છે. સેકન્ડ ડે આપણે વાત કરીએ નેક્સ્ટ એમસીક્યુની અંદર કે નીચેના પૈકી સાના લીધે દ્રાવણનું અભિસરણ દબાણ વધે છે. પછી આપણો ઓપ્શન આપેલો છે તાપમાન ઘટવાથી, સેકન્ડ છે દ્રાવ્યકણોની સંખ્યા વધવાથી, દ્રાવણ ચાપ વધવાથી અને કદ વધવાથી. તો આપણે જાણીએ છીએ કે દ્રાવણનું અભિસરણ દબાણ એ દ્રાવ્યકણોના સ્વભાવ ઉપર આપણને આધાર રાખે છે, એટલે કે દ્રાવ્યકણોની સંખ્યા ઉપર આધાર રાખે છે, પરંતુ એના સ્વભાવ ઉપર આધાર રાખતું હોતું નથી. થોડી આપણે વાત કરીએ કે નીચેના પૈકી કયો ઉત્તમ અર્ધપારગમ્ય પડદો છે. તો ઉત્તમ અર્ધપારગમ્ય પડદા તરીકે આપણે કોપર નેરો સાયનાઇડ નો આપણે ઉપયોગ કરીએ છીએ, જેની માટે ફોર્મ્યુલા છે Cu2 FeCl6, જેને આપણે કોપર નેરો સાયનાઇડ તરીકે આપણે ઓળખીએ છીએ. દ્રાવણની મોલારિટી ના સમપ્રમાણમાં હોય છે, જેને આપણે સ્મોલ એમ વડે આપણે દર્શાવી શકીએ છીએ. કે દ્રાવણને જ્યારે આપણે પાણીમાં ઓગાળતા દ્રાવણનો અહી આપણે વાત કરીએ કે દ્રાવણને જ્યારે આપણે પાણીની અંદર ઓગાળવામાં આવે છે ત્યારે દ્રાવણનું બાષ્પ દબાણ જે છે કે જેની અંદર વધે છે, ઉત્કલન બિંદુ માં ઘટાડો થાય છે, એટલે કે ઉત્કલન બિંદુ ઘટે છે અને ઠાર બિંદુ પણ ઘટશે. તો એ આપણે યાદ રાખવું છે કે જ્યારે દ્રાવ્યને જ્યારે આપણે પાણીની અંદર એટલે કે દ્રાવણની અંદર જ્યારે ઓગાળવામાં આવે છે ત્યારે દ્રાવણનું બાષ્પ દબાણની અંદર વધારો થાય છે, ઉત્કલન બિંદુ ઘટે છે અને ઠાર બિંદુમાં પણ ઘટાડો થાય છે. તે જ રીતે આપણે વાત કરીએ કે પાણીમાં ખાંડ કાઢતા બધા દ્રાવણનું ઉત્કલન બિંદુ વધે છે, જ્યારે ઠાર બિંદુમાં ઘટાડો થાય છે. નેક્સ્ટ આપણે એમસીક્યુની અંદર આપણે વાત કરીએ આપણે દ્રાવ્ય પદાર્થને
જ્યારે દ્રાવકમાં ઓગાળવામાં આવે છે ત્યારે ઠાર બિંદુમાં 0.184 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થાય છે તો દ્રાવણની મોલારિટી કેટલી થશે તો આપણી જોડે ઇક્વેશન છે કે ડેલ્ટા TF KF m KF m when molality m is equal to delta TF upon KF delta TF અહીં આપણે આપેલો છે પોઈન્ટ 184 નો ઘટાડો થાય છે અને KF અહીં આપણે આપેલો છે 18.4 તો અહીં આપણે આન્સર મળે છે 0.01 મોલર અહીં આપણે મળશે નેક્સ્ટ એમસીક્યુની અંદર આપણે વાત કરીએ કે 500 ગ્રામ પાણીમાં કેટલા ગ્રામ યુરિયા ઓગાળવાથી 500 ગ્રામ પાણીમાં કેટલા ગ્રામ યુરિયા ઓગાળવાથી ઠારબિંદુમાં થતો ઘટાડો ઠારબિંદુમાં થતો ઘટાડો 0.186 અંશ સેલ્સિયસ થશે અહીંયા KF આપણને આપી દીધો છે 1.86 કેલ્વિન કિલોગ્રામ પ્રતિ મોલ છે તો એ આપણને એક્ઝામ્પલની અંદર આપણને આપેલું છે કે 500 ગ્રામ પાણીમાં કેટલા ગ્રામ યુરિયા ઓગાળવાથી ઠારબિંદુમાં થતો ઘટાડો 0.186 અંશ સેલ્સિયસ થશે તો એ આપણે KF માટેનું ઇક્વેશન આપણે જાણીએ છીએ KF ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા TF ઇન્ટુ M1 ઇન્ટુ W2 ડિવાઈડ બાય 1000 ઇન્ટુ W1 KF અહીં આપણને આપેલો છે 1.86 ડેલ્ટા TF કે જે આપણને આપેલો છે 0.186 M1 યુરિયા કે જેનું માસ આપણે જાણીએ છીએ 60 ગ્રામ છે એટલું W2 એ આપણને આપેલું છે દ્રાવકનું વજન અહીં આપણને 500 ગ્રામ ડિવાઈડ બાય 1000 ઇન્ટુ W1 તો ધેરફોર W1 ઇઝ ઇક્વલ ટુ 0.186 ગુણ્યા 60 ઇન્ટુ 500 ડિવાઈડ બાય 1.86 ઇન્ટુ 1000 તો ધેરફોર એ આપણે લાગેલું વજન અહીં આપણે કલેક્ટ કરી શકીએ છીએ 3 ગ્રામ નેક્સ્ટ એમસીક્યુ ની અંદર આપણે વાત કરીએ કે પાણી માટે KF પાણી માટે આપણે આપેલું છે 1.86 અંશ સેલ્સિયસ કિલોગ્રામ પ્રતિ મોલ તો વિદ્યુત અવયવમાં જે પદાર્થના પાણીમાં બંધાયેલ વિદ્યુત અવિભાજ્ય ના પાણીમાં બંધાયેલ ખાલી જગ્યા અંશ સેલ્સિયસ થશે તો એ આપણને પાણી માટે KF નું મૂલ્ય આપણને આપી દીધું છે 1.86 તો વિદ્યુત અવિભાજ્યના પાણીમાં બનાવેલ 0.05 મોલર દ્રાવણનું ઠાર બિંદુ કેટલું થશે તો એ આપણે વિદ્યુત
पदार्थ जे आपने आपेलो छे के जे विद्युत अविभाज्य छे तो एना माटे आपणे मोटो फेक्टर जे आयनुं मूल्य छे ए 1 થશે તો ધેરફોર डेल्टा Tf इज इक्वल टू Kf इनटू m के i इज इक्वल टू આપણે 1 કરતા કે તો Kf એ આપણે આપેલો છે 1.86 અને મોલારિટી આપણે આપેલી છે 0.05 મોલ તો એ આપણે આન્સર એ આપણે કલેક્ટ કરી શકીએ છીએ 0.09°C હવે આપણે ઠાર બિંદુ અહીં આપણે ફાઇન્ડ કરવું છે તો ઠાર બિંદુ ઇઝ ઇક્વલ ટુ 0°C માઇનસ 0.09°C તો એ આપણે આન્સર મળશે માઇનસ 0.09°C નેક્સ્ટ એમસીક્યુ ની અંદર આપણે વાત કરીએ के 0.1 मोलर निकोल एसिड नो 0.1 मोलर निकोल एसिड नो जलीय द्रावण 30% जलीय द्रावण 30% આયનીકરણ પામે છે 30% આયનીકરણ પામે છે જો જે પાણી માટે Kf જે પાણી માટે Kf 1.86 હોય તો द्रावण ठार बिंदु खाली जगह तो से तो 0.1 मोलर निर्भर एसिड तो जलीय द्रावण 30% आयनीकरण पामे छे जे पानी माटे Kf ये आपने आपे छे 1.86 होय तो द्रावण ठार बिंदु केटलुं थशे तो आपणी जोडे इक्वेशन छे के डेल्टा Tf इज इक्वल टू वन टॉप फैक्टर I into Kf into m where m is equal to polarity but અહીં આપણે નિર્ભર એસિડ માટે કે આપણે વાત કરીએ કે નિર્ભર એસિડ માટે વન ટોપ ફેક્ટર જે આય છે એ 1+α થશે તો ધેરફોર એની અંદર આપણે વેલ્યુ પુટ કરીએ કે વન ટોપ ફેક્ટર આય ઇઝ ઇક્વલ ટુ 1+α તો એ આપણે વાત કરીએ કે જલીય દ્રાવણ જે છે તો જલીય દ્રાવણ ની અંદર આપણે વાત કરીએ કે એનો વિયોજન અંશ જે છે α કે 30% એ આપણે આપેલો છે તો વિયોજન અંશ α ઇઝ ઇક્વલ ટુ 30/100 તો એ આપણે દ્રાવણ મળશે 0.3 મોલર તો ધેરફોર વન ટોપ ફેક્ટર આ ઇઝ ઇક્વલ ટુ 1+α આલ્ફા ની વેલ્યુ આપણે જાણીએ છીએ 0.3 છે તો એ આપણે વન ટોપ ફેક્ટર એ આપણે મેળવી શકીશું 1.3 તો એની અંદર આપણે વેલ્યુ ની અંદર આપણે ઇક્વેશન ની અંદર વેલ્યુ પુટ કરીએ તો ડેલ્ટા Tf ઇઝ ઇક્વલ ટુ i અહીં આપણે મળે છે 1.3 Kf અહીં આપણે આપેલો છે 1.86 એન્ડ મોલારિટી અહીં આપણે આપેલી છે 0.1 મોલર તો એ આપણે એનો આન્સર એ આપણે કલેક્ટ કરીએ છીએ 0.24 તો ઠાર બિંદુ અહીં આપણે શોધવું છે તો ઠાર બિંદુ ઇઝ ઇક્વલ ટુ 0°C માઇનસ 0.24 તો એ આપણને મળશે માઇનસ 0.24°C નેક્સ્ટ જે આપણે એમસીક્યુ ની અંદર આપણે વાત કરીએ
32 के 0.01 मोलर 0.01 मोलर K4FeCl6 ના જલીય દ્રાવણમાં દ્રાવક માટે ના જલીય દ્રાવણમાં દ્રાવક માટે 0.52 Kf 0.52 કેલ્વિન કિલોગ્રામ પ્રતિ મોલ હોય તો તેનું ઉત્તમ બિંદુ તો તેનું ઉત્તમ બિંદુ ખાલી જગ્યા સેલ્સિયસ થાય. એ આપણને આપેલું છે કે 0.01 મોલર K4FeCl6 ના જલીય દ્રાવણમાં દ્રાવક માટે Kb આપણને આપેલો છે, સોરી Kb દ્રાવક માટે આપણને આપેલો છે મોલર ઓમેગા 4.52 કેલ્વિન કિલોગ્રામ પ્રતિ મોલ હોય તો તેનું ઉત્તમ બિંદુ કેટલું થશે? તો આપણી જોડે ઇક્વેશન છે ડેલ્ટા TB ઇઝ ઇક્વલ ટુ I ઇન્ટુ KB ઇન્ટુ M, વેર I વોટ ઓફ ફેક્ટર એ આપણને કે K4FeCl6 નું જલીય દ્રાવણ છે એની અંદર 4 મોલ K+ આયન છે અને FeCl6 એ આપણને એક સંકીર્ણ આયન આપેલો છે તો 4+1 5 KB આપણને આપેલો છે 0.52, વેર M ઇઝ ઇક્વલ ટુ મોલારિટી આપણને આપેલી છે 0.01. તો ડેલ્ટા TB આપણે કલેક્ટ કરી શકીએ છીએ 0.026. તો ઉત્કલન બિંદુની અંદર આપણે વાત કરીએ કે ઉત્કલન બિંદુ આપણે ફાઇન્ડ કરવું છે તો 100+0.026 તો એ આપણને થશે આન્સર 100.026°C. નેક્સ્ટ એક્ઝામ્પલની અંદર આપણે વાત કરીએ કે 100 ગ્રામ દ્રાવકમાં 1.8 ગ્રામ ગ્લુકોઝ ધરાવતા દ્રાવણના ઉત્તમ બિંદુનો વધારો Celsius હોય તો 0.1 Celsius હોય તો દ્રાવક માટે KB ખાલી જગ્યા થશે. તો એ આપણે ઇક્વેશન જાણીએ છીએ કે ડેલ્ટા TB ઇઝ ઇક્વલ ટુ I ઇન્ટુ KB ઇન્ટુ M, વેર I ઇઝ ઇક્વલ ટુ આપણે ગ્લુકોઝ કે જે 1 થશે તો એની અંદર આપણે વેલ્યુ પુટ કરીએ KB કે જેની અંદર આપણને 5 કરવું છે KB. તો KB ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા TB ડિવાઇડ બાય M થશે. ડેલ્ટા TB કે જે અહીં આપણને આપેલો છે 0.1, વેર M ઇઝ ઇક્વલ ટુ મોલારિટી થશે 100 ડિવાઇડ બાય 1.8 ડિવાઇડ બાય 180 ઇન્ટુ 1000. તો અહીં આપણે આન્સર કલેક્ટ કરી શકીએ છીએ 1 KB/m, જે મિક્સ કે આપણને આપેલો છે MCQs પ્રમાણે. નેક્સ્ટ આપણે MCQs ની વાત કરીએ આપણે
એ પ્રવાહીના બાષ્પાયન દરમિયાન શું થાય છે કે પ્રવાહીના બાષ્પાયન દરમિયાન કે પ્રવાહીના તાપમાનની અંદર શું ફેરફાર થાય છે તો પ્રવાહીનું જ્યારે બાષ્પાયન થાય છે ત્યારે પ્રવાહીનું તાપમાનમાં ઘટાડો થાય છે કે જ્યારે પ્રવાહીનું બાષ્પાયન થાય છે ત્યારે પ્રવાહીનું તાપમાન ઘટે છે સેકન્ડલી આપણે વાત કરીએ છીએ કે પ્રેશર કુકરમાં ખોરાક રાંધતી વખતે પ્રેશર કુકરમાં ખોરાક રાંધતી વખતે એનો સમય ઘટે છે એનો સમય ઘટે છે કારણ કે પ્રેશર કુકરમાં રહેલા પાણીના ઉપલબ્ધ બિંદુની અંદર વધારો થાય છે કારણ કે પ્રેશર કુકરમાં રહેલા પાણીના ઉત્પન્ન બિંદુમાં વધારો થાય છે તેથી આપણે પ્રેશર કુકરમાં ખોરાક રાંધવાથી તેના સમયની અંદર ઘટાડો જોવા મળે છે સેકન્ડલી આપણે વાત કરીએ કે જ્યારે લાગણી દ્રાવકમાં ઉમેરવામાં આવે છે ત્યારે જ્યારે દ્રાવ્યને દ્રાવકમાં ઓગાળવામાં આવે છે ત્યારે દ્રાવકનું બાષ્પ દબાણ ઘટે છે ત્યારે દ્રાવકનું બાષ્પ દબાણ ઘટે છે કારણ કે દ્રાવક ઉત્તમ બિંદુ વધે છે કારણ કે દ્રાવણના ઉત્કલન બિંદુમાં વધારો થાય છે કે વિદ્યાર્થી મિત્રો જ્યારે દ્રાવ્યને દ્રાવકમાં આપણે ઓગાળવામાં આવે છે ત્યારે દ્રાવકનું બાષ્પ દબાણ ઘટે છે કારણ કે દ્રાવણના ઉત્કલન બિંદુમાં વધારો થાય છે તો એ આપણે પ્રવાહીનું ઉત્કલન બિંદુ ડાયરેક્ટલી ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ પ્રવાહીનું બાષ્પ દબાણ પ્રવાહીનું બાષ્પ દબાણ થશે તેથી આપણે જ્યારે દ્રાવ્યને દ્રાવકમાં ઓગાળવામાં આવે છે ત્યારે બાષ્પ દબાણ ઘટે છે અને ઉત્કલન બિંદુમાં વધારો થાય છે નેક્સ્ટ એ આપણે વાત કરીએ કે સાદ્રશ્ય આપને સાદ્રશ્યને પાણીમાં ઓગાળતા શું થાય છે કે જ્યારે આપણે સિમ્પલ સોલ્ટ જે છે કે જેને આપણે વોટરની અંદર જ્યારે આપણે ડિઝોલ્વ કરો છો ત્યારે કે દ્રાવણના ઉત્પન્ન બિંદુમાં વધારો થાય છે કે દ્રાવણનું ઉત્પન્ન બિંદુ વધે છે નેક્સ્ટ અહીં આપણે વાત કરીએ કે બેન્ઝીનને ટોલ્યુઇને બેન્ઝીન અને ટોલ્યુઇન એ ખાલી જગ્યા દ્રાવણ બનાવે છે કે બેન્ઝીન અને ટોલ્યુઇન જે છે કે જે આદર્શ દ્રાવણ બનાવે છે આઈડલ સોલ્યુશન અહીં આપણને બનાવે છે નેક્સ્ટ અહીં આપણે વાત કરીએ ફોર્ડિક કે બે ઘટકોમાંથી થતા દ્રાવણ
બે ઘટકોમાંથી થતા દ્રાવણનું નિર્માણ નીચે મુજબ છે। એક શુદ્ધ દ્રાવક જેની એન્થાલ્પી ડેલ્ટા એચ વન છે, જે અલગ કરેલ છે એટલે કે જુદા પાડેલ છે। સેકન્ડ શુદ્ધ દ્રાવ્ય, શુદ્ધ દ્રાવ્ય કે જેની એન્થાલ્પી ડેલ્ટા એચ ટુ છે, જે પણ જુદા કરેલ છે એટલે કે અલગ કરેલ છે। અને તો શુદ્ધ દ્રાવ્ય અને દ્રાવક, શુદ્ધ દ્રાવ્ય પ્લસ શુદ્ધ દ્રાવક ધેટ ગિવ્સ શુદ્ધ દ્રાવણ જેની એન્થાલ્પી ડેલ્ટા એચ થ્રી છે। જો હોય તો, જો ખાલી જગ્યા હોય તો બનતું દ્રાવણ આદર્શ હોય, તો બનતું દ્રાવણ આદર્શ હોય। તો એની અંદર આપણે વાત કરી કે ટોટલ જે ડેલ્ટા એચ દ્રાવણ જે છે કે ત્રણે ત્રણ ની અંદર આપણે સરવાળો કરીએ, ડેલ્ટા એચ વન ડેલ્ટા એચ ટુ પ્લસ ડેલ્ટા એચ થ્રી થશે। કારણ કે આદર્શ દ્રાવણ માટે ડેલ્ટા એચ મિક્સચર ઇઝ ઇક્વલ ટુ ઝીરો છે। આદર્શ દ્રાવણ માટે એન્થાલ્પીમાં થતો જે ફેરફાર છે ઝીરો છે, તેથી ડેલ્ટા એચ વન પ્લસ ડેલ્ટા એચ ટુ પ્લસ ડેલ્ટા એચ થ્રી થશે। નેક્સ્ટ ઈ આપણે વાત કરીએ 41 એમસીક્યુસ કે રાઉટના નિયમને અનુસરતા દ્રાવણના, રાઉટના નિયમને અનુસરતા દ્રાવણના એક ઘટકના મોલ્સ, એક ઘટકના મોલ્સ 0 x 1 = 1 જેટલા છે, તો તેમાં રહેલા બીજા ઘટકના મોલ્સ x2 = ખાલી જગ્યા થાય। જો રાઉટના નિયમ પ્રમાણે એક ઘટકના મોલ્સ આપણને આપેલા છે 0 x 1 = 1 જેટલા છે, તો બીજા ઘટકના મોલ્સ x2 જે છે એ કેટલા થશે, તો સેમ રેજ કે 0 x 2 = 1 થશે। નેક્સ્ટ એમસીક્યુઝ ની અંદર આપણે વાત કરીએ કે ઘન પદાર્થને પાણીમાં ઓગાળવાથી, ઘન પદાર્થને પાણીમાં ઓગાળવાથી શું થાય છે, કે ઘન પદાર્થને જ્યારે આપણે પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે એના ઉત્પન્ન બિંદુની અંદર વધારો થાય છે, એટલે કે ઉત્પન્ન બિંદુ વધે છે। 43 એમસીક્યુની અંદર આપણે વાત કરીએ
કે ખાલી જગ્યા નું બાષ્પ દબાણ મહત્તમ છે, ખાલી જગ્યા નું બાષ્પ દબાણ મહત્તમ છે. તો અહીંયા આપણે ઓપ્શન પ્રમાણે આપણે વાત કરીએ કે ઉત્કમ બિંદુ માટેનો જે ક્રમની વાત કરીએ કે જે ઉત્કમ બિંદુનો જે ક્રમ છે HCl less than HBr less than HI less than HF છે. ઉત્કમ બિંદુ માટેનો જે ક્રમ છે હેલાઇડ સંયોજનોમાં, હાઇડ્રોજન હેલાઇડ સંયોજનોમાં HCl less than HBr less than HI less than HF છે. એટલે કે જેનું ઉત્કમ બિંદુ ઓછું, જેનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું, તેમ તેનું બાષ્પ દબાણ વધુ હોય તેમ તેનું બાષ્પ દબાણ સૌથી વધુ હોય. એટલે કે આપણે વાત કરીએ કે જેમ જેનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું હોય તેમ તેનું બાષ્પ દબાણ સૌથી વધુ હશે. તો આપણે HCl જે છે કે જેનો બાષ્પ દબાણ જે છે તે મહત્તમ આપણને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો આપણે 43 MCQ સુધી આપણે ચર્ચા કરી છે. થેન્ક યુ.